नमस्ते विद्यार्थिनी बहनों, आपणे पाठ एक वर्णमालामां स्वर, पाठ बे वर्णमालामां व्यंजन भण्या। हवे आगळ पाठ त्रण जोईशुं शरीर के अंग, जे आपणे बधाने खबर छे कि आपणा शरीरनी अंदर हाथ पग आँख नाक होठ गळू ए आपणा शरीरना अंग छे। जे आपणे पुस्तकमां जोईए, आपणा पाठ્યપુસ્તકમાં ચિત્ર દેખીએ ઓર શરીર કે અંગો કે નામ પઢીએ તો પહેલું શું છે? શિર, શિર એટલે માથું। બાલ, બાલ એટલે વાળ। કાન, કાન એટલે કાન। આંખ એટલે આપણી બે આંખ। નાક એટલે આપણું નાનકડું નાક। મોં એટલે આપણું મોઢું। ઉંગલિયા એટલે આપણી હાથની પાંચ આંગળી, એમાં ચાર આંગળી અને એક અંગૂઠો નીચે આપ્યો છે ને, અંગૂઠા મતલબ કે આપણો અંગૂઠો, ચાર આંગળી હોય અને એક અંગૂઠો હોય। પછી ગરદન એટલે આપણું ગળું। હાથ, આપણા હાથ। કંધા એટલે આપણો ખંભો। કુહણી એટલે આપણી કુણી, જ્યાં હાથ આપણો વળે ત્યાં આવેલી હોય એને કુણી કહેવાય, જ્યાંથી આપણા હાથના આપણે વાકો વાળી સીધો કડી કરી એ કુણી। સીના એટલે આપણી છાતી। પેટ એટલે આપણું પેટ। કમર, કમર। કલાઈ એટલે આપણી હાથની આંગળીઓની હથેળીની ઉપર બાજુ એટલે કલાઈ। હથેળી એટલે આપણા હાથની હથેળી। ઘૂંટણા એટલે ઘૂંટણ। પૈર એટલે આપણા પગ। ટખના એટલે ઘૂંટી। એડી એટલે આપણા પગની એડી। હવે આ થયો આપણો પાઠ ત્રણ, કે જેની અંદર આપણે આપણા શરીરના અંગ છે એ જોયા અને વાંચ્યા। આ તમે પાકી નોટમાં લખી લીધા હશે, છતાં એકવાર રફ નોટમાં સારા સુંદર અક્ષર કરીને લખજો। અને હા, તમારા અક્ષર છે એ ખાસ ચોખ્ખા રાખજો અને સરસ મજાના કરજો, અને અક્ષર બગાડતા નહીં, અક્ષર સારા મજાના કરજો, જેથી તમે સ્કૂલે આવો ત્યારે તમારા સરસ મજાના અક્ષર અમે જોઈએ। હવે નીચે પઢીએ, સમજીએ ઓર લખીએ। અહીંયા એકવાર આપેલું છે શિર, માથું, નાખૂન, નાક, જીભ, જીભ, કલાઈ એટલે કાંડું, ચામડી એટલે ચામડી, દાઢ, દાઢ, પૈર, પગ, હડ્ડી, હાડકું, બાં, હાથનો ઉપરનો અર્ધ ભાગ, હોઠ એટલે હોઠ, એ બધું જ જ્યારે તમારું પુસ્તક હોય એમાં બાજુમાં તમારે એક એક વાર લખી નાખવાનું છે। જો પુસ્તક હોય તો એની અંદર તમે ભરી અને લખી નાખજો, બરાબર। એવી જ રીતે આપણે સ્વાધ્યાય જોઈએ। પ્રત્યેક ચિત્ર કે નીચે ઉસકા ગુજરાતી ઓર હિન્દી નામ કોષ્ટક મેં સે ચુનકર લખીએ। જો તમારી અગર ચોપડી હોય તો તમે એમાંથી જોઈ અને ચિત્ર જોઈને જે ચિત્ર આપ્યા છે તે પ્રમાણે અહીંયા લખી નાખજો, જેમ કે જીભ, અંગૂઠા, પૈર, ગરદન, ઓઠ, આંખ, કુની, ઉંગલિયા, તો આ બધું હિન્દી અને ગુજરાતીમાં તમે લખી લેજો। એવી જ રીતે સ્વાધ્યાયમાં નીચે પણ ગુજરાતીમાંથી હિન્દી લખવાનું છે, બાજુમાં પણ ગુજરાતીનું હિન્દી લખવાનું છે, એની નીચે પ્રશ્ન ત્રણમાં હિન્દી આપ્યું છે એની સામે ગુજરાતી લખવાનું છે। જો તમારી અગર પાઠ્યપુસ્તક હોય તો તમે આ પાઠ પૂરો કરી લેજો અને પાકી નોટમાં એકવાર લખી લેજો। આપણે જ્યારે સ્કૂલે આવશું ત્યારે તમારી નોટ છે એ ચેક કરશું, અથવા ન હોય તો અમે તમને હોમવર્કમાં આપશું વોટ્સઅપથી, તેમાંથી જોઈને તમે લખી લેજો, બરાબર। હવે આપણે આના પછી પાઠ ચોથો આગળ જોઈશું।